નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 17 ઓગસ્ટ 2023 આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે। 20 તારીખ 21 તારીખમાં ગુજરાત ઉપર સારી રીતે મજબૂત રીતે સક્રિય થશે। આઈઓડી પોઝિટિવ થયો છે, ત્યારે મઘા નક્ષત્ર પણ આજે બેસી રહ્યું છે। તો મઘા નક્ષત્રમાં ગુજરાતમાં સારા વરસાદના સંજોગો સર્જાઈ રહ્યા છે। 12 થી 13 દિવસની અંદર ગુજરાતમાં 1 થી 2 સિસ્ટમ બનીને તેની અસર ગુજરાત ઉપર થશે અને ગુજરાતમાં સારો વરસાદ પડશે। હવે આપણે જોઈએ સંપૂર્ણ અપડેટ કે આગામી સમયમાં આજે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, તો 20 અને 21 તારીખે ક્યાં વરસાદ પડવાનો છે। સૌથી પહેલાં અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ગોધરા છે, દાહોદ છે, છોટાઉદેપુર આજુબાજુ વરસાદી ઝાપટાની સંભાવના છે। બાકી ક્યાંક ક્યાંક દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ હશે। આજે બપોરની અપડેટ જોઈએ તો કચ્છના જે નલિયા છે અને માંડવી છે, તેમજ જામનગર, પોરબંદર, ઓખા, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આજે બપોરના સમયે જોવા મળશે। છૂટો છવાયો વરસાદ આજથી ચાલુ થશે, કારણ કે મઘા નક્ષત્ર આજથી પોતાનું ખાતું ખોલાવશે તેવું લાગી રહ્યું છે। હવે મિત્રો જોઈએ આપણે આવતીકાલે 18 તારીખની અંદર બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર બનવા જઈ રહ્યું છે। આ લો પ્રેશર ધીમે ધીમે આ રીતે આગળ વધશે અને ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે। જોઈએ 20 તારીખની અપડેટ, તો 20 તારીખે સવારના સમયની વાત કરીએ તો સવારના સમયે ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર મોઢેરા છે, મહેસાણા છે, વડનગર છે, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા તેમજ કડી આજુબાજુના વિસ્તારો છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, બાયડ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ખેડા, આણંદ, મહેમદાવાદ, મહુધા, ડાકોર, આણંદ, ગોધરા, પીપલોદ તેમજ દાહોદ આજુબાજુના વિસ્તારો છે, વડોદરા છે, બોરસદ, છોટાઉદેપુર, સાંપાનેર તેમજ ડભોઈ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની જે ભારે શક્યતાઓ જોવા મળે છે। તેમજ સિનોર, ઈડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, વાંકલ છે, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ વાંસદા, બિલીમોરા, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, ડાંગ આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા 20 તારીખમાં પણ રહેલી છે। 20 તારીખે બપોરની વાત કરીએ તો બપોરના સમયે સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો છે, ધોળકા છે, અમદાવાદ, ગોધરા, લુણાવાડા, દાહોદ તેમજ હિંમતનગર આજુબાજુના વિસ્તારો છે, અમોદ, ભરૂચ, રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે। હવે જોઈએ 20 તારીખની સાંજની અપડેટ, તો ધોળકા, લીંબડી, બરવાળા, સોનગઢ, ખંભાત, તારાપુર, આણંદ, બોરસદ, વડોદરા, કરજણ, ડભોઈ આજુબાજુના વિસ્તારો તેમજ જંબુસર, દહેજ, ભરૂચ, કોસંબા, ડેડિયાપાડા, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વલસાડ, વાપી અને ડાંગ, ભવનાથ, અંબોશી, સાતાણા, ડાંગ, વાંસદા, વાપી આ બધા જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં તેમાં પણ ભારે વરસાદની શક્યતા છે। દાહોદ, ગોધરા પંથકની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે। 20 તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે ભાવનગર જિલ્લાના ઘણા ખરા વિસ્તારો છે, અમદાવાદ છે, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં 20 તારીખે રાત્રે ભારે વરસાદની શક્યતા છે। 21 તારીખની અપડેટ જોઈએ તો 21 તારીખે સવારના સમયે જૂનાગઢ જિલ્લો, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર, તળાજા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર તેમજ ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ભાવનગરના મોટાભાગના વિસ્તારો, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા 21 તારીખમાં પણ રહેલી છે।
21 તારીખે બપોરના સમયની વાત કરીએ તો મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. હવે મિત્રો વાત કરીએ એક ECMWF મોડેલ મુજબ કચ્છના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના બતાવી રહી છે. પોરબંદર છે, જૂનાગઢ છે, મહુવા, દીવ, અમરેલી, ભાવનગરના વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી, સૌથી વધારે અમદાવાદ આજુબાજુ તેમજ હિંમતનગર છે, બાંસવાડા, દાહોદ, વડોદરા, આણંદ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં છે. 19 તારીખની અપડેટ હતી. 20 તારીખની અપડેટ જોઈએ સાંજના 5 વાગ્યા સુધીની અપડેટ તો કચ્છના જે આ દરિયા કિનારાના વિસ્તારો છે તેમજ પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર તેમજ ખાસ કરીને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અમદાવાદ આવી જાય, ગાંધીનગર, આણંદ, વડોદરા, દાહોદ, બાંસવાડા, ડુંગરપુર, અરવલ્લી તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતના પણ થોડા ઘણા વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા છે. 26 તારીખ સુધીની અપડેટ જોઈએ તો આખા સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળશે. સૌથી વધારે મધ્ય ગુજરાતના વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની શક્યતા બતાવાઈ રહી છે. ઉત્તર ગુજરાતમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો આ રીતે સમગ્ર ગુજરાતની અંદર જે કાળા ડિબાંગ જે વાદળા છે તે ઘેરાયેલા જોવા મળશે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ એકદમ મજબૂત રીતે સક્રિય થશે કારણ કે આઈઓડી અત્યારે પોઝિટિવ થયો છે જેના કારણે કહી શકાય કે ગુજરાત ઉપર સારા વરસાદના સંજોગો આપણને જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ ચેનલ.